Hello friends, welcome to my channel, your channel Target with Bhavik Maru. ગુજરાતમાં પહેલી વખત YouTube પર લાઈવ વર્કશોપ 8 દિવસ 8 વિષય 88 કલાક ફી તમારો પ્રેમ અને તમારો સહકાર. પોલીસ કોન્સ્ટેબલ, તલાટી મંત્રી હોય, બિન સચિવાલય હોય કે વર્ગ 3 ની દરેક ભરતીની તૈયારી કરતા વિદ્યાર્થીઓને ગુજરાતમાં કયું પ્લેટફોર્મ સૌથી વધુ પરીક્ષાલક્ષી અને સરળ ભાષામાં ભણાવે છે તેની એક ઝલક માટે અમે આવી રહ્યા છીએ YouTube પર તદ્દન ફ્રી. તારીખ 1 એપ્રિલ થી 8 એપ્રિલ સુધી રોજના 11 કલાકનું શિક્ષણ 8 વિષયોને ડિવાઈડ કરીને અમે તમારી સમક્ષ પીરસવાના છીએ. ફક્ત પ્રશ્નોત્તરી નહીં, પરંતુ સચોટ મુદ્દા ને તમારી સમક્ષ પીરસવાના છીએ. આ 8 વિષયો ને ભણવા માટે અને પરીક્ષાના દિવસે કોન્ફિડન્સ સાથે મેરિટ ગમે ત્યાં અટકે અમારું સિલેક્શન થશે એ વાત કરવા માટે તમારે ફક્ત ને ફક્ત YouTube ટાર્ગેટ વિથ ભાવિક મારું છે એને સબસ્ક્રાઇબ કરવાની છે. બીજું, તમારે આ વિડિયો છે એને તમારા સ્ટેટસમાં શેર કરવાનો છે જેથી કરીને વધુમાં વધુ લોકો જોડાઈ શકે. અમારી આ મહેનત છે એને તમે કૃતજ્ઞ બની શું કરી શકો એ હવે તમારે વિચારવાનું. અમે અમારા શેડ્યુલને કંઈક આ રીતે ડિવાઈડ કર્યું છે. તારીખ 1 એપ્રિલ થી 8 એપ્રિલ સુધી દિવસમાં 3 સેશન. પહેલું 10 થી 2 એટલે કે સવારે 10 વાગ્યાથી 2 વાગ્યા સુધી, બીજું બપોરે 3 થી 7 વાગ્યા સુધી અને ત્રીજું 9 થી 12 સુધી. તમારી સ્ક્રીનમાં તમે જોઈ રહ્યા છો કે 1 એપ્રિલે પ્રાચીન ઇતિહાસથી શરૂઆત કરીશું અને આ સાથે જ ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, રીઝનિંગ, કાયદો, ગણિતનું પણ સેશન ગોઠવેલું છે. ગાંધી, સરદાર આંબેડકરનું સેશન ગોઠવેલું છે. સામાન્ય જ્ઞાન અને જિલ્લાઓનું સેશન પણ 2 ગોઠવેલા છે. આ સાથે જ 8મી એપ્રિલ સમગ્ર કરંટ અફેર્સને ડેડિકેટ છે અને અમે વિશ્વાસ સાથે કહીએ છીએ કે એ દિવસે જો તમે કરંટ અફેર કરી નાખ્યું તો તમારે કરંટ અફેર માટે કોઈ ચોપડા ફેંદવાની જરૂર નહીં પડે. આ પ્રયાસ માટે તમારે અમારી સાથે જોડાવા માટે થઈ અને અમારું YouTube હોય, અમારું Instagram હોય કે અમારું Facebook પેજ હોય, અમારી YouTube ચેનલ ટાર્ગેટ વિથ ભાવિક મારું સાથે તમારે જોડાવાનું છે. અને હા, ટેલિગ્રામમાં રોજનું તમને જે અમે ભણાવીશું એનું PDF મળી રહે એટલા માટે થઈ અને ભાવિક મારું ટેલિગ્રામ છે એને તમારે સબસ્ક્રાઇબ કરવાની છે. આ સાથે જ તમને એક સરસ મજાની ભેટ પણ થોડા દિવસોમાં મળે છે. એના માટે અમારી YouTube ચેનલ ટાર્ગેટ વિથ ભાવિક મારું સાથે જોડાયેલા રહો. અને હા, આટલો સરસ પ્રયાસ તદ્દન ફી મુક્ત, મૂલ્ય રહિત એટલા માટે જ કર્યો છે કે તમે અમારા કન્ટેન્ટને, અમારી મહેનતને અન્ય લોકો સુધી પહોંચાડો. તો આ વાત જો ગમી હોય તો ગુજરાતના દરેક વિદ્યાર્થીઓની ફરજ છે વિડીયોને લાઈક કરે અને શેર કરે. મળીએ છીએ 1 એપ્રિલ સવારે 10 વાગે એક જોમ અને જુસ્સા સાથે. ત્યાં સુધી હસતા રહો, વાંચતા રહો, કેમ કે ખાખી સરકારી નોકરી તમારી રાહ જોવે છે. જય હિન્દ, જય ભારત.